પાટણ જિલ્લાના રાધનપુર જીઆઈડીસી ખાતે કોલસાનો વેપાર કરતા રમેશભાઈ મૂળજીભાઈ ગોકલાણીનું ચીટિંગ થતાં રાધનપુર પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ નોંધાવી છે। મળતી માહિતી અનુસાર મહેસાણાના ત્રણ વેપારીઓ દ્વારા કોલસાની બે ટ્રકો ભરી જઈ ખોટા ચેક આપી ખાતામાં પૈસા ના હોય તેવા ચેકો આપી ચીટિંગ કરતા રમેશભાઈ દ્વારા રાધનપુર પોલીસને લેખિતમાં ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી છે। તેમજ ગૃહ વિભાગ અને આઈજી સાહેબ ભુજ અને એસપી સાહેબ પાટણ સહિત ઉચ્ચ કક્ષાએ રાધનપુરના વેપારી દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે। રાધનપુરના વેપારીનું ચીટિંગ કરનાર ત્રણ શખ્સો વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ આપવામાં આવી છે, જેમાં મહેસાણાના બે ઇસમ અને અન્ય એક ઇસમ મળી ચીટિંગ કરી વારંવાર જૂઠા વાયદા આપી ખોટા ચેકો આપી પૈસા ના આપતા હોય ઉપરથી મારી નાખવાની ધમકી આપતા હોય તેને લઈ તેમના વિરુદ્ધ ત્રણેય ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા રાધનપુરના કોલસાના વેપારી રમેશભાઈ દ્વારા ગૃહમંત્રી સહિત આઈજી સાહેબ એસપી સાહેબ અને રાધનપુર ડીવાયએસપી તેમજ પોલીસ સ્ટેશન ખાતે લેખિતમાં ફરિયાદ આપવામાં આવી છે। તેના આધારે રાધનપુર પોલીસે આગળની તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવા રાધનપુર પોલીસે ચક્રો ગતિમાન કરવાની રાવ સામે આવી છે। આજે હું મીડિયાના માધ્યમથી વેપારી મિત્રોને ખાસ ચેતવણી આપવા માગું છું કે મહેસાણાની અંદર એક એવી ગેંગ તૈયાર થઈ છે કે જે દરેક પાર્ટીઓનું દર વર્ષે 2-3 કરોડ રૂપિયાનું કરી નાખે છે। એમાં હું પણ આવી ગયો છું, એટલે મારા ત્યાંથી એક ગેંગ એવી એના જે ગુનેગારો છે એમાં અશોક ગાંડાલાલ પટેલ, નંબર 2 ધવલકુમાર જીતેન્દ્રભાઈ પટેલ, નંબર 3 જીતેન્દ્રકુમાર પરસોત્તમદાસ પટેલ, આ ત્રણ જણા મારા ત્યાં રાધનપુર આવી અને મારા ત્યાંથી કોલસાની પહેલી એક ટ્રકનો સોદો કર્યો, મને 5 દિવસનું પેમેન્ટનું કીધું। અહીંયાથી મારા ત્યાંથી એક ટ્રક જે વાત થઈ એ પ્રમાણે અહીંયાથી મોઢેરા માલ એમને ખાલી કરાયો। મોઢેરા માલ ખાલી થયા પછી એ લોકોએ ડ્રાઈવર ભેગો ચેક દઈ મોકલ્યો અને એવું કીધું કે આ ચેક તમે મારા ખાતામાં પાસ કરાવી લેજો અને મને બીજી ટ્રક રવાના કરો। અમે ભરોસા ઉપર બીજી ટ્રક એ લોકોને ભરાવી દીધી, એમ કુલ મારું 2 ગાડીનું પેમેન્ટ થયું। પછી એ લોકોનો ફરીથી ફોન આવ્યો કે ઓલો ચેક તમે પાસ કેમ હજુ કરાયો નથી, તો તમે એ ચેક 1 ગાડીનું પેમેન્ટ લઈ લો અને મને ત્રીજી ટ્રક ભરાવી દો। મારા દીકરાએ એમ કીધું કે પેલું મને 2 ગાડીનું પેમેન્ટ ક્લિયર કરો પછી હું તમને ત્રીજી ગાડી ભરાવી આપીશ। એટલે એ લોકોએ બેંકમાંથી ચેક પાસ કર્યો નહીં, મારો ચેક એ દિવસે પાછો આવ્યો। આમ મને એ લોકો આજે લગભગ 1.5 મહિનાથી અવારનવાર દિવસો ખેંચવે જાય છે અને પહેલી વખત મને 1,95,000નો ચેક આપ્યો એ રિટર્ન થયો, બીજી વખતે એ લોકોએ 2,50,000 રૂપિયાનો મને 2 ગાડી પેટે ચેક આપ્યો એ રિટર્ન થયો, ત્રીજી વખતે મને 1,74,000 રૂપિયાનો ચેક આપ્યો એ રિટર્ન થયો, ચોથી વખતે મને 1,00,000 રૂપિયાનો ચેક આપ્યો એ રિટર્ન થયો। આમ આ ફ્રોડ કંપની મારા ત્યાંથી માલ ભરી જઈ અને હું જે જગ્યાએથી માલ લાવું અમારું જે ઉદ્ગમ સ્થાન છે કોલસા લાવવાનું એ જગ્યાએ માલ અડધી કિંમતે વેચી અને મારી સાથે ફ્રોડ કરેલ છે। એના માટે મેં રાધનપુર પોલીસ સ્ટેશનમાં લગભગ ગયા મહિનાની બીજી તારીખે ચાલુ મહિનાની બીજી તારીખે મેં જાણ કરેલી છે। એ પછી મેં ગૃહ વિભાગમાં જાણ કરેલી છે, કમિશનર સાહેબને જાણ કરેલી છે, આઈજી વિભાગને જાણ કરેલી છે, મહેસાણા ડીએસપી સાહેબને જાણ કરેલી છે, પાટણ ડીએસપી સાહેબને જાણ કરેલી છે। મને પોલીસ ખાતા તરફથી ખૂબ જ સારો સપોર્ટ મળી રહેલો છે અત્યારે। એ લોકો મને આપણા રાધનપુર ડીવાયએસપી સાહેબ મને ખૂબ સારો સહકાર આપી રહેલ છે, રાધનપુર પીઆઈ સાહેબ પણ મને ખૂબ સારો સહકાર આપી રહેલ છે, એ લોકો મહેસાણા જઈ અને એ લોકો પણ તપાસ ચલાવી રહ્યા છે। મને પોલીસ ખાતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, મને પૂરીપૂરી મદદ કરશે અને ગૃહ વિભાગ છે ને એ આવા કિસ્સાની અંદર ખૂબ જ અત્યારે લોકોની સાથે રહે છે, લોકોને પૂરું પીઠબળ આપે છે, માર્ગદર્શન પૂરું આપે છે અને લોકોના પૈસા પતાવવામાં ખૂબ મદદ કરે છે। અત્યારે ગૃહ વિભાગ આ મુદ્દે 100 આવા કેસ હોય કે 138ના કેસ હોય એમાં ગૃહ વિભાગ ખૂબ જ સક્રિય છે અને સારામાં સારી કામગીરી કરે છે। મને અત્યારે પોલીસ ખાતા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને આ પાર્ટીઓએ મને જાનથી મારી નાખવાની તેમજ મારા પૂરા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે। આ મુદ્દે અત્યારે મેં પોલીસ પાસેથી
ઓનલાઈન ફરિયાદ કરીને મારા રક્ષણની પણ માગણી કરેલી છે. મને બસ મારે આટલું જ કહેવાનું છે કે ફરીથી કેટલા લાખ રૂપિયાનું ચીટિંગ, હા મારું 3,70,000 રૂપિયાનું ચીટિંગ થયું છે. ફરીથી કોઈ પણ વેપારીનું આવું ના બને. આ ફ્રોડ કંપની છે. મારા જેવી ઘણી બધી પાર્ટીઓનું આ લોકોએ કરી નાખેલું છે. એવી પાર્ટીઓ પણ મારી પાસે મને મળવા આવેલી છે કે અમારું પણ આ લોકોએ કરી નાખેલું છે. પણ હવે એ લોકો બિચારા પૂછતા નથી. પણ હવે હું તો પોલીસ ખાતાના ભરોસા ઉપર છું અને પોલીસ ખાતા ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે. મને પૂરો સહયોગ મળશે. ब्यूरो रिपोर्ट, अनिल रामानुज, राधनपुर.